નવો સવાલ ટૂંક નોંધ લખો. સંચાલન એક કળા, વિજ્ઞાન અને વ્યવસાય છે. શરૂઆત કરીએ. સૌપ્રથમ જોઈએ તો સંચાલન એક વિજ્ઞાન છે, પણ એ ભણીએ એ પહેલા વિજ્ઞાન એટલે શું? જો વિજ્ઞાન એટલે શું એ ખ્યાલ હોય તો આ જવાબ સહેલો થાય. શરૂઆત કરીએ વિજ્ઞાનનો અર્થ. વિજ્ઞાન એટલે વિશિષ્ટ પ્રકારનું જ્ઞાન જે ચોક્કસ નિયમો અને સિદ્ધાંતો પર આધારિત છે, જેના આધારે કાર્ય-કારણનો સંબંધ બનાવી શકાય છે, અને આ જ વિજ્ઞાનના નિયમો જગ વિખ્યાત બને છે. દાખલા તરીકે ઘાત પ્રઘાતનો નિયમ, ગુરુત્વાકર્ષણનો નિયમ. વિજ્ઞાનની અંદર ચોક્કસ નિયમ રહેલો છે. ઉદાહરણ તરીકે કોઈ પણ બે અલગ અલગ પ્રકારની ધાતુને આપણે ભેગી કરીએ છીએ તો આપણે અગાઉથી પહેલેથી જ કહી શકીએ કે સાહેબ ત્રીજી ધાતુ અથવા તો ત્રીજો કોઈ ગુણધર્મ આ જ વસ્તુ બનશે. કોઈ બે કેમિકલને ભેગા કરીએ તો ત્રીજું કેમિકલ આ હશે. કોઈ બે કલરને આપણે મિક્સ કરીએ તો ત્રીજો કલર આ હશે જ. એવું આપણે ચોક્કસ નિયમ પરથી કહી શકીએ છીએ. તો આ વાત થઈ વિજ્ઞાન. આગળ જોઈએ. સંચાલન એક વિજ્ઞાન છે. સંચાલન એક વિજ્ઞાન છે કારણ કે સંચાલનની અંદર પણ વિજ્ઞાનની જેવા અલગ અલગ પ્રકારના લક્ષણ રહેલા છે. જેમ કે વ્યવસ્થિત પ્રકારનું જ્ઞાન છે. સંચાલન એ સર્વવ્યાપી છે. અલગ અલગ પ્રકારના કારણો અને તેની અલગ અલગ અસરો થાય છે. હકીકતો પર આધારિત છે. સંચાલનની અંદર જુદા જુદા નિયમોની ચકાસણી કરવામાં આવે છે. આમ સંચાલનને પણ પોતાના આગવા સિદ્ધાંતો છે. આગવા સિદ્ધાંત એટલે પોતાના જ અલગ સિદ્ધાંત છે. આ સિદ્ધાંતો એકમમાં રહેલા માણસ, યંત્ર, મૂડી અને પદ્ધતિ એનો યોગ્ય ઉપયોગ કેવી રીતે કરવો, ક્યાં ઉપયોગ કરવો, કેટલો ઉપયોગ કરવો એ જાણતા શીખવે છે. તો આ વાત થઈ સંચાલન એક વિજ્ઞાનની. બીજો ટોપિક આવે સંચાલન એક કળા છે. તો સૌપ્રથમ છોકરાઓ જોઈએ કળા કોને કહેવાય. કળા એટલે શું? કોઈ પણ વ્યક્તિ હોય તે વ્યક્તિની અંદર કાર્ય કરવા માટે નૈપુણ્ય કે કૌશલ્ય તેની અંદર રહેલું હોવું જોઈએ. તો આ નૈપુણ્ય અથવા કૌશલ્ય એટલે કળા. ફરી વખત કળા કોને કહેવાય? કળા એટલે વ્યક્તિમાં રહેલું કાર્ય કરવા માટેનું નૈપુણ્ય. નૈપુણ્ય એટલે નિપુણતા. કૌશલ્ય. કૌશલ્ય એટલે કળા, કારીગરી. તો આ વ્યક્તિની અંદર જે શક્તિ રહેલી છે એ શક્તિનો જો ઉપયોગ કરે તો એ જ વ્યક્તિ આ જગતની અંદર કલાકાર સાબિત થાય છે. દાખલા તરીકે સંજીવ કપૂર. આપણે કેવું કહેવામાં આવે કે ભાઈ રસોઈનું કામ તો મહિલાઓનું છે, પણ સંજીવ કપૂરે પોતાની અંદર જે શક્તિ હતી, પોતાની અંદર જે નૈપુણ્ય હતું, કૌશલ્ય હતું, એનો પૂરેપૂરો ઉપયોગ કર્યો અને એના જ ઉપયોગથી તે જગ વિખ્યાત સારામાં સારા કુક તરીકે ઓળખાય છે. તો આ કળા એ સંચાલનની અંદર પણ જોવા મળે છે. સંચાલનને શા માટે કળા કહેવાય? કારણ કે સંચાલનની અંદર પણ વિજ્ઞાનની માફક નિયમો અને સિદ્ધાંતો રહેલા છે. આપણે આગળ વિજ્ઞાનમાં જોયું તો એ જ નિયમ સિદ્ધાંતો સંચાલનમાં પણ છે જ. અહીંયા જે સંચાલક છે એ સંચાલકમાં કુને, સૂઝ સમજ, બુદ્ધિ, ચાતુર્ય આ બધું હોવું જરૂરી છે. માત્ર ને માત્ર ચોપડી વાંચવાથી સંચાલન બની જવાતું નથી. એટલે કે માત્ર પુસ્તકીય જ્ઞાન હોય એ કંઈ કામનું નથી. બીજું એ સંચાલન એવું છે કે જેની અંદર અન્ય પાસેથી કામ લેવાનું છે. આપણે કામ કરવાનું નથી, પણ આપણે આપણા માણસો પાસેથી કામ લેવાનું છે. તો આપણી અંદર આ કળા હોવી જોઈએ. પરિણામે સંચાલન એક કળા છે. ટોપિક વ્યવસાય. સંચાલન એક વ્યવસાય છે.
પણ એ પહેલા વ્યવસાય કોને કહેવાય? કોઈ પણ વ્યક્તિ હોય એ ચોક્કસ ક્ષેત્રની અંદર વિશિષ્ટ જ્ઞાન, અનુભવ, તાલીમ આ બધું પ્રાપ્ત કરે. હવે એ પરિપક્વ થયો એટલા માટે એ સમાજની અંદર એનો એ લોકોને લાભ આપે છે અને એના બદલામાં એ નક્કી કરેલી ફી મેળવે છે. તો આ કાર્ય એટલે વ્યવસાય. ફરીવાર વ્યવસાયનું એક ચોક્કસ ઉદાહરણ માની લઈએ. ડોક્ટર છે, આ માણસ છે, એને ડોક્ટર બનવું છે. ડોક્ટર બનવા માટે વિશિષ્ટ જ્ઞાન લેવું પડે. માની લઈએ કે એને MBBS કર્યું અથવા MD થયા, સર્જન થયા. એણે અલગ અલગ જગ્યાએ અનુભવ લીધો. કોઈ પણ સિનિયર ડોક્ટરના હાથની નીચે ઘડાયા, તાલીમ લીધી. હવે પૂરેપૂરા પરિપક્વ થયા. આપણા અર્થમાં કહીએ તો એ પાકી ગયા. એટલે એ વ્યક્તિ સમાજની અંદર પોતાનું દવાખાનું શરૂ કરે અથવા તો પોતાની હોસ્પિટલ શરૂ કરે. હવે સમાજના લોકો તેને ત્યાં આવે છે. ડોક્ટર તેને પોતાના જ્ઞાનનો લાભ આપે, એટલે કે તેની સારવાર કરે, તેને દવા આપે છે, તેનું શરીર માંદું હોય સાજું કરે છે. એના બદલામાં શું મેળવે છે? નક્કી કરેલી ફી. પરિણામે આ કાર્ય, આ આર્થિક પ્રવૃત્તિ વ્યવસાય છે. શિક્ષકો, ડોક્ટર, વકીલ આ દરેક લોકો એટલે વ્યવસાયિક વ્યક્તિ. સંચાલનિક વ્યવસાય કોને કહેવાય? કારણ કે વ્યવસાય તો છે જ. વ્યવસાય બનવા માટે ટોટલ 5 લક્ષણોમાંથી પસાર થઈએ. લક્ષણ નંબર 1 વિશિષ્ટ જ્ઞાન. ડોક્ટર થવું હોય તો MD, MBBS ની ડિગ્રી લેવી પડે. વકીલ થવું હોય તો LLB. શિક્ષક થવું હોય PTC, BEd, MEd, MPhil, PhD. તો એ જ રીતે સંચાલક પણ એમને બની જવાતું નથી. સંચાલક બનવું હોય તો BBA અથવા MBA આ બધી ડિગ્રી કોર્સ કરવા પડે. નંબર 2 તમારા જ્ઞાનની અંદર વૃદ્ધિ થાય છે અને નવું નવું સતત સંશોધન થાય છે. 3 વ્યવસાયિક મંડળો હોય છે. જેવી રીતે આપણા ગામના મંડળ, જેવી રીતે આપણી અટક હોય એ અટકનું મંડળ હોય, જેવી રીતે આપણા તાલુકાના મંડળ હોય, એવી જ રીતે વ્યવસાયમાં જોડાયેલા વ્યક્તિઓ પોતપોતાના અલગ અલગ મંડળ રચે છે. જેમ કે ડોક્ટરનું મંડળ, જેમ કે કોઈ મેડિકલનું મંડળ, જેમ કે શિક્ષકોનું મંડળ. અને આ મંડળની અંદર એ લોકો આચાર સંહિતાનું પાલન કરે છે. દાખલા તરીકે આપણા દેશમાં IIM, ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ મેનેજમેન્ટ, રાષ્ટ્ર અને આંતરરાષ્ટ્રીય બંને કક્ષાએ કાર્યરત છે. આચાર સંહિતાનું પાલન. આચાર સંહિતા એટલે કે નક્કી કરેલા નીતિ નિયમોનું પાલન કરવું. અને નંબર 5 નૈતિક જવાબદારી. વ્યવસાયની અંદર એક સંચાલકે પોતપોતાના વ્યવસાયને નિષ્ઠાવાન બનવું પડે, નૈતિક જવાબદારી અદા કરવી પડે. અદા કરવી એટલે રજૂ કરવી પડે. નૈતિક જવાબદારી એટલે આપણી અંદર રહેલા સારા ગુણ. આપણે આપણા એકમ પ્રત્યે પૂરેપૂરું નિષ્ઠાવાન રહેવું. આપણા એકમને ક્યારે આપણે દગો આપવો નહીં. આભાર.